આજના વિડીયોમાં આપણે જોશું કે કોઈનું બ્લાઉઝનું માપ શરીર પરથી કઈ રીતે લઈ શકાય. તો બ્લાઉઝનું માપ લેવા માટે લેતા હોઈએ ત્યારે અમુક વાત ખાસ થોડી ધ્યાનમાં રાખીએ તો સહેલું પડે આપણને. જો કસ્ટમરનું બ્લાઉઝ હોય અથવા તો ઘરમાં કોઈનું હોય તો એ બ્લાઉઝનું માપ લેવા માટે કહે ત્યારે જો સાડી પહેરીને આવેલા હોય બ્લાઉઝ અને તો એને જો બની શકે તો ત્યાં સુધી કહેવાનું કે ભાઈ સાડી પર માપ થોડું બરાબર નથી આવતું, તો તમે ડ્રેસ પહેરતા હોય જો તો ડ્રેસ પહેરીને આવે તો વધારે સારી રીતે માપ આવી શકે. એટલા માટે મેં પણ આ ડમીમાં ડ્રેસ જ પહેરાવીને રાખેલો છે. તો ડ્રેસ જ્યાં સુધી પહેરેલો હોય ત્યાં સુધી માપ સારું આવે. જો એની પાસે બીજું બ્લાઉઝ હોય તો એને કહેવાનું તમે ખાલી સાથે લઈને આવો, તો બ્લાઉઝની જે લંબાઈ હોય એ સાથે લાવેલા હોય બ્લાઉઝ એમાંથી નીકળી જાય. આગળનું ગળું પાછળનું ગળું એ આટલા માપ એના માપના બ્લાઉઝ પરથી આવી જાય. કદાચ કહે કે મને ફિટિંગ બરાબર નથી તો ફિટિંગ માટે આપણે માપ લઈ લેવાનું. પણ જો બ્લાઉઝ હોય જ નહીં એમની પાસે તો આખા બ્લાઉઝનું માપ કેમ લેવાનું એ પણ હું બતાવી દઉં છું. પણ જો કદાચ હોય અને ફિટિંગમાં પ્રોબ્લેમ હોય તો ગળાના માપ અને લંબાઈનું તો માપના બ્લાઉઝમાંથી જ લઈ લેવાનું. તો સૌથી પહેલાં લંબાઈનું માપ આપણે લેવાનું જોશું. લંબાઈનું માપ લેવા માટે ઘણા લોકો પાછળથી લેતા હોય છે, પણ મને પાછળ કરતાં આગળથી વધારે સારું પડે છે. તો આગળથી લંબાઈનું માપ લેવા માટે અહીંયા જે શોલ્ડરનો જોઈન્ટ હોય અથવા તો એના બ્લાઉઝ અથવા ડ્રેસમાં પ્રોબ્લેમ હોય તો આગળ પાછળ પણ હોઈ શકે એનો જોઈન્ટ. તો આપણે અહીંયાથી જે વચ્ચેનો ભાગ આવતો હોય ત્યાંથી લંબાઈ માટે મેઝર ટેપ રાખી દેવાની અને આ છાતીના ભાગ પાસેથી જ લેવાની લંબાઈ. હવે લંબાઈ કેટલી લેવી, ઘણા કસ્ટમર્સ આપણને સામેથી પૂછે કે કેટલી લેવી લંબાઈ તમે કહો. તો શું કરવાનું કે આ જ્યાં છાતીનો ભાગ જ્યાં પૂરો થતો હોય, સમજો કે અહીંયા 12.5 થી 13 ઇંચ સુધીમાં અહીંયાની છાતી પૂરી થઈ જાય છે, તો 1 ઇંચ વધારે ત્યાંથી લંબાઈ લઈ લેવાની. તો આની લંબાઈ આમ તો 14 ઇંચ સુધી બરાબર આવશે. 13.5 રાખો તો પણ ચાલશે, પણ થોડી લાંબી હોય તો શોર્ટ કરવી હોય તો થઈ જાય, પણ ઘણી વખત શોર્ટ બની જાય તો એને લાંબી કરવાની પ્રોબ્લેમ આવતી હોય છે. તો એટલા માટે 14 ઇંચ લંબાઈ છાતીથી 1 ઇંચ વધારે નીચે. અને એના પછી એક ટક્સ પોઈન્ટ પણ આવે છે, એને અલગથી માપ નહીં લેવાનું. અને કદાચ માપ લેતા ભૂલી જઈએ તો પણ કંઈ પ્રોબ્લેમ તો નથી આવતી, અંદાજે થઈ જાય છે. ટક્સ પોઈન્ટ આ છાતીનો જે વચ્ચેનો ભાગ હોય એમનો ત્યાં આવતો હોય છે. આમનો 9.5 ઇંચ આવે છે. તો આપણે જ્યારે આમ લંબાઈનું માપ લેતા હોઈએ ત્યારે આ ટક્સ પોઈન્ટ પણ એક વખત જોઈ લેવાનો અને આપણે નોંધી લેવાનો કે કેટલો છે. અલગથી એમનું માપ નહીં લેવાનું, નહીં તો સારું ના લાગે એટલા માટે. તો સૌથી પહેલાં આ લંબાઈનું માપ લઈ લેવાનું. એના પછી આ મેઝર ટેપને અહીંયાથી પાછળ લઈ જઈ અને છાતીનું માપ લેવાનું. તો આમાં છાતીના માપ પણ 2 રીતે લેવાય છે. એક તો અપર ચેસ્ટ અને આને ફૂલ બસ્ટ કહેવાય. આની નીચે જે આવે છે 2-3 ઇંચ એને ફૂલ બસ્ટ કહી અને આને ઉપરને અપર ચેસ્ટ. તો આ મેઝર ટેપને આમ હલાવી અને જો કદાચ આમ નીચેથી આમ ક્રોસ રહી ગઈ હોય તો આવી રીતે કરીએ આપણે તો ઉપર આવી જાય, અથવા તો આમ હાથેથી પણ જોઈ શકીએ કે નીચે તો નથી ને. તો એવી રીતે આમ કરી અને મેઝર ટેપને ઉપર લઈ લેવાની. એટલે અહીંયા જેટલી ઊંચી છે એટલી જ પાછળથી બી મેઝર ટેપ ઊંચી હોવી જોઈએ, તો માપ બરાબર આવશે. પછી આ ટેપને લૂઝ નહીં રાખવાની, બિલકુલ થોડી ખેંચીને જ માપ કરવાનું. તો અહીંયાથી બિલકુલ જો કંઈ લૂઝ રાખેલું જ નથી, આમ જોઈએ તો 30.5 આની છાતીનું માપ આવે છે, 30.5 ઇંચ. તો 30.5 એટલી છાતી છે. અને એના પછી આ નીચે ફૂલ બસ્ટ કહેવાય આને. આના માપની ઘણી વખત ટક્સવાળા બ્લાઉઝમાં અને જો ચેસ્ટમાં અને ફૂલ બસ્ટમાં ફરક હોય તો જરૂર પડતી હોય છે. તો એના માટે અહીંયાથી આમ માપ લઈ લેવાનું. તો આ 32માં થોડી ઓછી છે, પણ આ 32 જ આપણે માનીને ચાલશું. અને લૂઝ બિલકુલ ક્યાંયથી રહેવું ના જોઈએ. આમ મેઝર ટેપ કરતી જવાની અને એકદમ ખેંચેલી જ રાખવાની મેઝર ટેપ, લૂઝ નહીં રાખવાની કોઈ પણ માપ લેવા માટે. છાતી માટે, ફૂલ બસ્ટ માટે આની ફૂલ બસ્ટ 32 છે. અને એના પછી કમરનું માપ લેવાનું. તો કમરનું માપ લેવા માટે આપણે જ્યાં સુધી લંબાઈનું માપ લીધું હોય ત્યાંથી કમરનું માપ લેવાનું. અને આવી રીતે મેઝર ટેપ હંમેશા ખેંચીને જ રાખવાની, લૂઝ બિલકુલ નહીં રાખવાની. તો આની કમર 25 ઇંચ આવે છે, તો 25 ઇંચ કમરનું માપ લખી લેવાનું. તો છાતી, ફૂલ બસ્ટ અને કમરના માપ થઈ ગયા. એના પછી આગળના ગળાનું માપ જો લેવું હોય બ્લાઉઝમાં તો લેવાનું, નહીં તો અંદાજે 7-7.5 ઇંચ બરાબર આવે છે. 8 ઇંચ ઘણા લોકો પહેરતા હોય છે. તો લેવું હોય તો અહીંયા ઉપર જોઈન્ટથી જ આમ માપ કરીને બતાવી દેવાનું. 7 ઇંચ અહીંયા આવે છે,
7.5 અહીંયા, 8 ઇંચ અહીંયા. પણ આપણે જ્યારે કટિંગ કરીએ ત્યારે જ આપણને ખબર પડે કે આમાં કેટલું ગળું બરાબર આવશે. ઘણી વખત માપ લેવાથી નાના મોટું થઈ જતું હોય છે એટલા માટે. તો આટલા ગળાનું અને પહેલાં છાતી, ફૂલ બસ્ટ અને કમરનું માપ થઈ જાય એટલે સ્લીવ્સનું લઈ લેવાનું. ગળાનું લેવું હોય તો ગળાનું પણ આપણે લખી લેવાનું. તો ગળાનું થઈ ગયું. એના પછી બાઈનું મેઝરમેન્ટ લેવા માટે અહીંયા જે બાઈ આમ તો લગાવેલી નથી, નહીં તો જો પહેરેલું હોય ડ્રેસ કે બ્લાઉઝ તો અહીંયા શોલ્ડર એના પૂરા થતા હોય છે. જો કદાચ પહેરેલામાં ઉપર અહીંયા શોલ્ડર પૂરા થઈ જતા હોય, ઘણામાં અહીંયા પણ પૂરા થઈ જતા હોય, કેમ કે બધાની બનાવવાની અને કટિંગની રીત અલગ અલગ હોય છે. ઘણી વખત કસ્ટમર્સ અથવા તો રેડીમેડ ડ્રેસ કે પહેરેલો હોય તો એમાં નાના મોટા શોલ્ડર હોઈ શકે. તો આપણે આ જે શોલ્ડર અહીંયા જ્યાં પૂરો થતો હોય અહીંયાથી અહીંયા સુધીનો ત્યાંથી માપ કરવાનું અને આવી રીતે લંબાઈ માપીને બતાવવાની. અહીંયા વચ્ચેથી જ આ તો હું આમ મેજર ટેપ રાખું તો ખબર પડે બધાને. આવી રીતે આમ જ રાખવાની, આમ તો મેજર ટેપ પણ આ દેખાય એટલા માટે. તો 4-5 જેટલા ઇંચ એની લંબાઈ હોય એટલે સુધીનું જોઈ લેવાનું કે એની લંબાઈ ક્યાં સુધી રખાવેલી છે કસ્ટમર. જો 5 ઇંચ રખાવે તો અહીંયાનું આપણે ધ્યાન રાખવાનું કે 5 ઇંચ અહીંયા આવેલું છે તો એનું બાઈની જે મોરી હોય એ પણ અહીંયાથી જ આવી રીતે મેજર ટેપ કરી લેવાની એટલે ક્યાંય લૂઝ ના રહી જાય. અને એના પછી ખેંચીને જ માપ કરવાનું. 9.5 ઇંચ આનું માપ આવે છે. આ જ્યાં આવે છે એ 9.5 ઇંચ છે. તો આવી રીતે આનું મોરીનું માપ કરી લેવાનું. મોરીનું માપ ભૂલાઈ જશે તો ચાલશે, પણ મેન ઇમ્પોર્ટન્ટ વાત છે એનું આર્મોલથી જ વધારે પડતું ફિટિંગ. શોલ્ડર અને આર્મોલ કટિંગ બરાબર હોય તો ફિટિંગ બરાબર આવતું હોય છે. તો આપણે આર્મોલનું કટિંગ લેવાનું નહીં ભૂલવાનું. જો અહીંયાથી આ થોડું કપડું ઊંચું કરીને બતાવું છું. આ જે ગોળાઈ હોય હાથની એને આર્મોલ બગલનું માપ કહેવાય છે. ત્યાંથી આર્મોલનું માપ લેવાનું. તો આ મેઝર ટેપને અહીંયા આમ બરાબર રાખી અને અહીંયા જ્યાં શોલ્ડર પૂરો થતો હોય અને બાઈ હાથનો શરૂઆત થતી હોય સ્ટાર્ટ, જ્યાંથી આપણે બાઈનું માપ લીધેલું હોય અહીંયા વચ્ચે જોઈન્ટ હોય ત્યાંથી જ એને આમ માપ કરવાનું. અને અહીંયા પણ બિલકુલ લૂઝ નહીં રાખવાનું. અને બીજી વાત કે જ્યારે માપ લેતા હોઈએ ત્યારે આ એકદમ આમ સીધો હાથ છે એવો સીધો હાથ નહીં રહેવા દેવાનો કસ્ટમરને. જો કસ્ટમરે આમ સીધો હાથ રાખેલો હશે તો આર્મોલનું માપ મોટું આવશે. આ અહીંયા અત્યારે 13.5નો આર્મોલ આવે છે અને આ સાઈડ આપણે આટલો જેટલો હાથ આમાં ઉપર છે એટલો કસ્ટમરને કહેવાનું થોડો હાથ તમારો ઉપર કરો તો જ આર્મોલનું માપ પરફેક્ટ આવશે. આવી રીતે સીધો હશે તો આર્મોલનું માપ મોટું આવશે. એટલે આટલો હાથ બહુ વધારે પણ પછી આમ સીધો ના થઈ જવો જોઈએ, નહીં તો આર્મોલ એકદમ નાનો થઈ જશે. એટલે આમાં જેટલો હાથ છે એનાથી થોડોક ઓછો હશે તો પણ ચાલશે, પણ આટલો તો ઊંચો કરવો પડે. આટલો હાથ ઊંચો કરીને પછી માપીએ તો આર્મોલનું માપ બરાબર આવે. આમાં આમ તો 13 ઇંચ જેવો આર્મોલ હશે, આમ 12.5 લાગે છે કેમ કે આમાં પણ હાથ થોડો ઉપર વધારે છે. તો આનાથી થોડો એટલો બધો ઉપર નહીં કરવા દેવાનો, થોડો ઓછો. તો આનો આર્મોલ આમ તો 13 ઇંચ અહીંયાથી નહીં દેખાતું હોય. તો આવી રીતે આર્મોલમાં પણ મતલબ કે મેઝર ટેપ તો બધે જ્યાં જ્યાં માપ લઈએ આપણે ત્યાં ખેંચીને જ રાખવાની. આમ અહીંયા 13 ઇંચ આવે છે તો આવી રીતે આ આર્મોલની આ ગોળાઈ માપવાની. ઘણા લોકો આમ પણ માપતા હોય છે અહીંથી, તો એવી રીતે આપણી નથી. આપણે તો અહીંયાથી જ આ ગોળાઈ માપવાની છે. તો એને આર્મોલનું માપ એ એકદમ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. એ જ્યારે માપ લેતા હોય ત્યારે ભૂલાવવું ના જોઈએ. આ એકદમ પરફેક્ટ આવશે તો બ્લાઉઝનું ફિટિંગ બી ઓટોમેટિક પરફેક્ટ જ આવશે. તો આટલું માપ થઈ જાય એના પછી શોલ્ડરનું માપ પણ લેવાનું છે. તો શોલ્ડરના માપમાં પણ આગળથી જ લઈ લેવું હોય. હું તો આગળથી જ લઈ લઉં છું, કસ્ટમરને પાછળ ફરવાની જરૂર ના પડે. અહીંયાથી આપણે જ્યાં શોલ્ડર પૂરો થાય છે અહીંયાથી જ દેખાય છે આમ તો, અને કસ્ટમરના શરીર પર પણ આમ તો ખબર પડી જાય. વધારે પડતામાં તો અહીંયા બાઈ લગાવેલી હોય તો એની સિલાઈ જોઈ લેવાની, અહીંયા બરાબર આવતી હોય. અથવા તો આ જ્યાં શોલ્ડર જ્યાં સુધી હોય, જ્યાંથી બાઈ હાથનો સ્ટાર્ટ થતો હોય હાથ ત્યાં સુધીનો શોલ્ડર ગણાય એમનો. તો અહીંયાથી આપણે આવી જ રીતે આમ પાછળ હાથ નાખી અને માપ કરી લેવાનું. તો આનો શોલ્ડર 14 ઇંચનો આવે છે. આવી રીતે આમ જોશું તો આ 14 ઇંચ. આ અહીંયા બાઈ છે એટલે આ બાઈથી થોડું અહીંયા સુધી. તો આનો શોલ્ડર 14 ઇંચનો આવે છે. તો 14 ઇંચ લખી લેવાનું. જો પાછળથી માપ લેવું હોય તો કઈ રીતે લેવાનું એ બતાવી દઉં.
અને હવે ખાલી પાછળના ગળાનું અને શોલ્ડરનું માપ જ બાકી છે, બાકી વધારે પડતું બધું માપ આવી ગયું છે. જો પાછળથી શોલ્ડરનું માપ લેવું હોય તો પાછળથી પણ એ જ વાત જોવાની કે અહીંયાથી આ હાથ જ્યાં હોય ત્યાંથી થોડું ઉપરથી શોલ્ડર આવે છે એમનો, તો અહીંયાથી પણ 14 ઇંચ જ આમ આવશે. હાથ ઉપર છે, આમ આની જેમ નીચે હોત તો વધારે સારી રીતે ખબર પડે, પણ આ 14 ઇંચનો શોલ્ડરનો છે તો અહીંયા પણ 14 ઇંચ જ આવે છે. પછી પાછળના ગળાનું માપ લેવા માટે પણ આ જે આગળનો ભાગ હોય થોડું વધારે મેઝર ટેપ આમાં આગળ લઈ જવી પડશે, તો ત્યાં જોઈન્ટ પર જ રાખવાની અને આમ ક્રોસ માપ લેવાનું. તો કસ્ટમર કે 10 ઇંચ 11 ઇંચ, તો આપણો કટિંગ કરવાની રીત પણ મારી ક્રોસમાં જ છે. જ્યારે કટિંગ કરશું ત્યારે પણ આવી જ રીતે આમ ક્રોસમાં જ ગળાનું માપ કરશું. તો આ જે મિડલ આવતું હોય એમનું પાછળના ભાગનું અહીંયાથી જોવાનું મિડલ, ત્યાં સુધી આમ ગણવાનું આપણે. તો 10 ઇંચ કહે તો 10 ઇંચ અહીંયા આવે, 10.5 કહે તો 10.5 અહીંયા, 11 ઇંચ કહે તો 11 ઇંચ આટલે આવે. એવી રીતે પૂછી જોવાનું કે કેટલું પાછળનું ગળું રાખવાનું છે. ઘણા કસ્ટમર્સને કેવું હોય કે આવી રીતે માપીએ તો સમજમાં ના પણ આવતું હોય, તો એના માટે અમુક કસ્ટમર્સને કઈ રીતે કરવાનું એ હું કહું છું. ઘણા કસ્ટમર્સને શરીર પર ખબર ના પડે તો આવી રીતે બનાવેલું બ્લાઉઝ કોઈ હોય તો એ બતાવવાનું. અને એમાં શું કરવાનું કે એની એક તો પહેલાં લંબાઈ માપીને બતાવી દેવાની કે જો આની લંબાઈ આ કેટલી છે, આ 12.5 જેવી છે. અને ઘણાને એવું હોય કે લંબાઈ ભલે 14 ઇંચ હોય, ગળું જેટલું નીચું થાય એટલું, પણ આ અહીંયાથી આ લંબાઈથી આ ગળાનો જે ભાગ છે એ કેટલો રહેવો જોઈએ એવું હોય છે. ઘણાને આ 3 ઇંચની જ પટ્ટી જોતી હોય છે, ઘણાને 2 ઇંચ 2.5 ઇંચની જોતી હોય છે, ઘણાને 4 ઇંચની પટ્ટી હોવી જોઈએ. પછી ગળું ભલે મોટું થઈ જાય અથવા તો નાનું રહે, તો લંબાઈના હિસાબે એ પછી અહીંયાથી આપણે જે માપ કરીએ છીએ એમ કરવાનું. પણ ઘણા લોકોને આવી રીતે આ પટ્ટીનું પણ એમ હોય કે મારે આ પટ્ટી તો આટલી જ જોઈએ છે, ગળું ભલે જેટલું થતું એટલું. તો એવા કસ્ટમર્સને શરીર પર ના ખબર પડે તો આવી રીતે બ્લાઉઝ લઈ અને બતાવી દેવાનું કે આમાં જો આ લંબાઈ આટલી છે અને આમાં આ ગળું આ 10 ઇંચ નીચું છે, તો તમારે આ 10 ઇંચ આટલું થશે, બરાબર ચાલશે. તો એના માટે મેં પહેલાં જ કીધેલું કે માપનું બ્લાઉઝ હોય તો એમાં ગળાનું માપ અને આગળ પાછળના ગળાનું માપ અને લંબાઈનું માપ ખાલી એમાંથી લઈ લેવાનું. જો ના હોય તો જ શરીર પર બધું માપ લેવાનું. તો આવી રીતે બ્લાઉઝનું માપ લઈ લેવાનું. આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો, અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.